सदानन्दाम्बोधिः स्मितरुचिर्पूर्णेन्दुवदना प्रफुल्लाम्भोजनमच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर्जयति स हि नारायणमुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्नाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्रीहरिकृष्ण महाराजनी जय श्री घनश्याम महाराजनी जय बधाई भक्तों ने हेतथी जय स्वामीनारायण सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्रम सागर ग्रंथ नी अंदर पूर्व दशमो ने तरंग 26 मा कथा लखे छे भगवान श्री हरि शेखपाट गाम मा पधार्या हता लालजी सुथार ने कुहाड़ो वाग्यो हतो माथा मा महाराजे पाटो बांधीने एमने साजा कर्या गाम लोकोए प्रार्थना करी त्यारे महाराजे पोताने जीवाड़ता के मारता आवड़तुं नथी आ विषये वातो करी ज्ञानीनी दृष्टि आखी नोखी छे ए वात करी त्यारबाद महाराज भादरा पधार्या ભાદરાની અંદર મહારાજે સહજ દરેકને સમાધિ પ્રકરણ આપ્યું અને દરેકને પોતાની મૂર્તિમાં દરેકની વૃત્તિઓને જોડી વૃત્તિને મૂર્તિમાં જોડવી એ સૌથી કઠણ કાર્ય છે મહારાજે સહજ રીતે ભાદરાના હરિભક્તોને કરાવ્યું એ વાતોને આપણે સાંભળી ત્યારબાદ સ્વામી આગળ આવે લખે છે પૂર્વ દશમું તરંગ 27 મુક્તમણિ ઉત્તમ રાજાને કથા સંભળાવે છે भादरे गाम से चले हरी जोड़िए पुरही आए सन्मुख आए हरी जन ही जेते पुर में रहाय श्री हरि के पर चरण ही पुर में ले गए ते ह श्री हरि के पर चरण ही पुर में ले गए ते ह उतारा दिए निज भुवन ही रसोई कराए ह उतारा दिए निज भुवन ही रसोई कराए ह श्री हरि बादरा गाम थी चाल्या अने जोड़िया बंदर आव्या ગામમાં જેટલા હતા તેટલા બધા હરિભક્તો શ્રીહરિની સામે લેવા આવ્યા સૌ શ્રીહરિના ચરણોમાં પડ્યા પછી ગામમાં લઈ ગયા પોતાના મકાનમાં ઉતારા આપ્યા ને રસોઈ તૈયાર કરાવી શ્રીહરિ પ્રેમભાવથી જમ્યા એક રાત ત્યાં રોકાયા બીજે દિવસ સવારમાં બંદરે જઈને વાહનમાં બેઠા સમુદ્રની ખાડી ઉતરીને માંડવી બંદર આવ્યા ત્યાં માંડવી ગામમાં મેઘજી નામે એક સુથાર હરિભક્ત રહેતા હતા બીજા એક હરિભક્ત ખત્રી દેવશીભાઈ નામે હતા એ સિવાયના બીજા હરિભક્તો અપાર હતા તેમના નામ લખે પાર આવે તેમ નથી માંડવીમાં જેટલા બાઈભાઈ હરિભક્તો હતા તેઓ બધા શ્રી હરિની સન્મુખ આવ્યા સૌએ હરખથી ફૂલહાર પહેરાવ્યા ચરણોમાં પડ્યા અને પછી બોલ્યા कच्छ देश के हरिजन हे जेता बाई बाई कहावत हे तेता वाट जोत तव वारम वारा वाट जोत तव वारम वारा दर्शन दिए भले प्राण आधारा
दर्शन दिए बले प्राण आधारा देश देश में सतसंगी जेहा अमूलक बाग तुम्हारे तेहा हरिजन कल्प वृक्ष समाना हरिजन कल्प वृक्ष समाना फल धरी रहे हेत रूप नाना फल धरी रहे हेत रूप नाना। कच्छना हरिभक्त महाराज ने प्रार्थना करी हे महाराज कच्छना जे बाई बाई हरिभक्त छे तेवो बधा आपनी आववानी घना समय थी वाट जोई रहा छे आप प्राण आधारे अमने दर्शन दीधा तो आप भले पधार्या देश देश में जे सत्संग थयो छे ते आपनो अमूल्य बाग छे तेमा हरिभक्तो कल्प वृक्ष जेवा छे तेवो हेतरूपी अनेक प्रकारना फळो ने धारी रहा छे सत्संग में हरिभक्तो छे ने कल्प वृक्ष छे कल्प वृक्ष केवु होय कल्प वृक्षनी नीचे तमे बधा इच्छो के कां तो चिंतामणि मळी जाय तो हारू हाथ में जो चिंतामणि आवे तो जे चिंतो ए प्राप्त थाय कल्प वृक्ष ने नीचे जईने जो बेसो तो जे कल्पो ए बधु प्राप्त थाय सत्युग में कल्प वृक्ष हता कलयुग में पछी कल्प वृक्ष राख्या नहीं पण तमारे कल्प वृक्ष गोतवानी जरूर नथी तमे पोते ज कल्प वृक्ष छो आमां आव्यु हरिभक्तो कल्प वृक्ष जेवा छे सत्संग में रहेला हरिभक्तो कल्प वृक्ष छे भगवाननुं कल्प वृक्ष के सत्संगना कार्यो करवा माटे संतोनुं कल्प वृक्ष कोण हरिभक्तो कोई पण सत्संगनुं कार्य करवुं होय एटले कल्प वृक्ष हरिभक्तो छे साधुने तो संकल्प करवानो होय छे के आवुं सत्संगने अर्थे शुभ कार्य करवुं छे उत्सव करवो छे मंदिर करवुं छे कई समैया करवा छे कोई गरीबनी सेवा करवी छे सदाव्रत चलावुं छे साधु तो भगवाननी इच्छा प्रमाणे फक्त संकल्प करे छे सेवा करवानो पण ए सेवामां भळे छे बधा कल्प वृक्षो जो ए कल्प वृक्षो ना होय तो साधु गमे एटला संकल्प करे कार्य हरिभक्तोथी थाय छे हरिभक्तो कल्प वृक्ष एटला माटे कीधा मोटा साधु तो एम कहता हरिभक्तो छे लक्ष्मीनारायण देव छे आपड़ा लक्ष्मीनारायण देव कोण हरिभक्तो कारण के हरिभक्तो छे एज बधुज सत्संगनो जेटलो खर्चो जे कई सत्संगना समुदाय ने चलावा माटे जे जरूर पड़े छे हा ये करे छे पोताना कल्याण अर्थे भगवान के सत्संग उपर कोई उपकार करता नथी पोताना आत्मा उपर उपकार करे छे परंतु बधुज कार्य आ पृथ्वी उपर जेम थातु होय एम थाय एम आ लोकना बधा कार्यो में हरिभक्तनु अंग छे ए बहु घसारो वेठे छे जबरदस्त छ अंगो जे छे एमा देव मंदिर शास्त्र ए तो अलग बात छे आखी पण आचार्य साधु ने हरिभक्त ए त्रण अंग जे बाकीना रह्या एनी अंदर हरिभक्त छे ने सौथी वधारे घसारो छे सौथी वधारे साधु मेहनत करे छे गादी उपर बैठेला आचार्य महाराजो मेहनत करे छे सत्संग ने वधारवा पोषण आपवा परंतु सौथी वधारे घसारो एमां हरिभगत ने छे कारण के हरिभगत ने आर्थिक सेवाओ हरिभगत ने करवानी छे सत्संगना कार्यो सत्संगनी अंदर चलावा माटेना खर्चाओ हरिभगत ने करवाना छे पोतानुं घर हांकवानुं छे पोताना परिवारोने साचवाना छे एनी पण सेवा करवानी छे एनुं पण कर्तव्य समजीने जे करवुं घटे ए करवानुं छे प्लस एने आ सत्संगनुं देवनुं मंदिरनुं आचार्यनुं साधुनुं बधानी सेवा करवानी छे એટલે હરિભક્ત છે બહુ મોટું કલ્પ વૃક્ષ છે હરિભગતની સાચવણી સત્સંગની અંદર વિશેષ કરતા રહેવું જોઈએ ત્યાગીની પણ મોટી ફરજ છે ગાદી ઉપર બેઠેલા આચાર્ય મહારાજો એમની પણ પરમ ફરજ છે દરેક વ્યક્તિ પોતપોતાની ફરજોને યોગ્ય વ્યક્તિઓ નિભાવતા જ હોય છે
કારણ કે હરિભગત છે એ પોતાના કલ્યાણને અર્થે આ સત્સંગમાં આવેલા છે. એ આ સત્સંગની અંદર મન મૂકીને ખર્ચી જાણે છે, પોતાના કલ્યાણને અર્થે ખર્ચી જાણે છે. એને પોતાના ઘરની અંદર 5 રૂપિયાનો ખર્ચ ઓછો કરીને સત્સંગને અર્થે વાપરે છે. પછી મંદિર હોય, ગરીબની સેવા હોય, સદાવ્રતનું કાર્ય હોય, બ્રાહ્મણની સેવા હોય કે કોઈ પણ સેવા હોય, પણ સત્સંગ તરફથી સોંપાતી સેવાઓ, સત્સંગ તરફથી જાહેર થતી સેવાઓ એને હરિભક્તો હર્ષભેર જ્યારે લે છે ત્યારે સામે સત્સંગની પ્રેરણા કરવાવાળાની જવાબદારી એના કરતાં 1000 ગણી વધારે થઈ જાય છે. કારણ કે એ હરિભક્તોએ વિશ્વાસ મૂકીને સત્સંગના કાર્ય માટે પોતાનું લોહી રેડ્યું છે. એટલે હરિભક્તોને કલ્પવૃક્ષ જેવા કીધા છે. એમાં એ ભગવાન સ્વામિનારાયણને ત્યાં ભગવાન સ્વામિનારાયણે એવા સત્સંગના પિયુષ પાયા જેના કારણે દાદા ખાચર જેવા મહામુક્તો તે દિવસે હતા, આજે પણ છે, ભવિષ્યમાં પણ રહેશે. પોતાનું સર્વસ્વ અર્પણ કરીને સત્સંગને અર્થે રહેતા હોય એવા ઘણા બધા ભક્તો સત્સંગ સમુદાય મધ્યે છે. લોયાધામ પરિવારમાં પણ છે, અન્ય પરિવાર સત્સંગના જ્યાં ત્યાં છે, અનેક દેવ મંદિરોની અંદર પણ સેવા કરવાવાળા એવા ભગવાનના ભગવતનિષ્ઠ ભક્તો છે. એકમાં રામ હોય અને એકમાં આખું ગામ હોય એવા ભગવાનના ભક્તો છે કે ઘસાઈ છૂટે, પોતાનું જીવિતવ્ય આખું ભગવાનને અર્થે કરી રાખ્યું હોય. કરોડો વંદન છે. ગૃહસ્થ આશ્રમમાં રહેવા છતાં પણ એવી જેની જ્યાં સમજણ છે, જે કોઈ સમુદાયમાં જ્યાં બેઠા છે ત્યાં, કેવળ લોયાધામ પરિવાર નહીં, લોયાધામ પરિવારમાં તો છે જ, પરંતુ જે જ્યાં બેઠા છે ત્યાં ભગવાનને કેન્દ્રમાં રાખીને, સત્સંગને કેન્દ્રમાં રાખીને, કોઈ સારા સત્પુરુષની આજ્ઞાને કેન્દ્રમાં રાખીને, કોઈ સારા સત્સંગ સમુદાયને ધ્યાનમાં રાખીને જ્યાં સેવા કરે છે એ ગૃહસ્થ ધન્ય છે. બહુ અઘરું છે ગૃહસ્થ આશ્રમમાં કેટલા સ્વાર્થની વચ્ચે રહેવાનું, કેટલા મમત્વની વચ્ચે રહેવાનું, અને મમત્વને તોડીને સત્સંગને અર્થે ઘસારો વેઠવો શું સહેલો છે? પોતાના પત્ની, પોતાના પુત્ર, પોતાના બીજા સંબંધીઓ આ બધાને વચ્ચે રહીને સત્સંગનો ઘસારો વેઠવાનો, ઓલાનો તો વેઠવાનો જ અને પાછો સત્સંગનો વેઠવાનો, બે જે કરી શકે છે. ધન્ય ગ્રહસ્થાશ્રમ, એના ગ્રહસ્થાશ્રમને ધન્ય છે. અહીં કહે છે હરિભક્તો કલ્પ વૃક્ષ જેવા છે. કોઈ પણ કાર્ય ઉપાડો હરિભગત દ્વારા થઈ જાય છે. આપણે તમે અહીં જુઓ ને, જ્યારે આપણે અહીં પીવડા ઘનશ્યામ મહારાજના સોનાના સિંહાસનનો સંકલ્પ કર્યો ગુરુજીએ કે સોનાનું મારે મઢીન સિંહાસન લાવવું છે, તરત એક સભાની અંદર સોનું વધ્યું. જે સોનું આવ્યું એ વધ્યું, એમાંથી તો મહારાજના દાગીનામાં પછી વાપરવું પડ્યું. ત્યાર પછી મુગટનો સંકલ્પ કર્યો તો મુગટ માટેનું સોનું પણ એટલું જ ભેગું થઈ ગયું. એ હરિભક્તો અમે સંતો જાણીએ છીએ, કરોડોપતિ નથી, અબજોપતિ નથી, તમારા ઘર સુધી આવ્યા છીએ, તમારી પરિસ્થિતિને સારી રીતે જાણીએ છીએ, કેટલી તમારા માથે મોર્ગેજને લોનો હોય છે એની પણ ખબર છે, છતાં પણ તમે સત્સંગને અર્થે એટલું કરી શકો છો એ તમે તમારા કલ્યાણને અર્થે કરો છો, ભગવાનને રાજી કરવા કરો છો, પણ થઈ શકે છે એ ભગવાનની બહુ મોટી કૃપા સમજો, બહુ મોટી કૃપા. હમણાં જ ફ્લોરિડા ધામ થયું, તો ફ્લોરિડા ધામ થયું, હવે આપણા પરિવારના ભક્તો હોય એ તો બધા સેવા કરતા જ હોય, રાત દિવસેની કઈ સેવા ના હોય, થાળ ચાલતો હોય, બર્થડેના થાળ, ઓલા થાળ, મહાપૂજા, અભિષેક, લોયા ધામનું મંદિર, વરતાલની અંદર ચંદનના વાઘાની સેવા, બીજી સેવાઓ, કંઈક ને કંઈક સેવાઓ સતત ચાલુ હોય. સભા આવી, શનિવારની સભા, ક્યારેક કોઈનો બર્થડે આવ્યો, કોઈનું બેબી શાવર આવ્યું, કોઈનું આ આવ્યું, ઉત્સવ સમયા, પાટો સોવાયા, શાકો સોવાયા, હમણાં હરિજયંતિનો સમય આવશે, બધું સેવાઓ ઉપર ચાલે છે. એટલે સેવાઓની તો કોઈ ખોટ હોતી નથી, સતત સેવા ચાલતી હોય. એની મધ્યે પણ ફ્લોરિડા ધામ થયું, તો ફ્લોરિડા ધામ માટે બધાએ હરિભક્તો આટલી બધી સેવાઓ આટલા બધા પ્રવાહોમાં કરતા હોય ત્યારે અમે સંતો પણ એટલું સમજીએ છીએ કે ક્યારેય પણ જે હરિભક્ત મધ્યમ વર્ગનો છે એ ઝાઝું ન જ કરી શકે. સત્સંગના પ્રોજેક્ટ 10 હોય,
પણ હરિભગત તો કોઈ એક કે બેમાં સેવા કરી શકે એની સ્થિતિ પ્રમાણે. તો પણ ફ્લોરિડા ધામ થયું તેની અંદર ઘણા બધા ભક્તોએ પોતપોતાની શક્તિ અનુસાર જે કાંઈ બધું આપ્યું, પરિવારના ભક્તોએ આપ્યું છે, જે હરિભક્તોની સેવા કોન્સ્ટન્ટ બીજે ચાલુ જ છે એને આપ્યું છે. ત્યારે એટલો વિચાર તો અમને થાય ને સાધુ તરીકે કે જે હરિભક્તોએ બીજે તો બીજા ક્ષેત્ર જે છે આ સંસ્થાના એમાં તો એની સેવાઓ ચાલુ છે, એ પ્લસ એને આ ધામ થયું એમાં સેવા આપી તો એને પોતાનું કંઈક વધારીને, પોતાનું કંઈક ખર્ચો ઘટાડીને એમાંથી વધારીને આપ્યું છે. એવી કેટલીક આકસ્મિક સેવાઓ આવે કે જેની કદાચ એને ખ્યાલ પણ ના હોય, ત્યારે પૂરું કરે છે કોણ? હરિભગત કરે છે, હરિભક્તો કરે છે. આજે ફ્લોરિડાની અંદર પણ તેના નિષ્ઠાવાન ભક્તોએ પણ એવી સેવા આપી, નિષ્ઠાવાન પરિવારોએ પણ એવી સેવા આપી, આપે છે, જેના કારણે સહજ રીતે આવા ધામ ઉત્પન્ન થાય. અમે સાધુ તો શું કરી શકીએ? સંકલ્પ કરી અને પ્રયત્ન કરી શકીએ, દૈહિક પ્રયત્ન કરી શકીએ, પ્રભુને પ્રાર્થના કરી શકીએ, પણ આ લોકનું જે કાર્ય છે એ તો હરિભગતની દોડધામથી થાય છે, એની તનની સેવાથી થાય છે, એની ધનની સેવાથી થાય છે, એના મનની સેવાથી થાય છે. કોઈ કાગળિયું લઈને કંઈ કરવાનું હોય તો સાધુ ક્યાં દસ્તાવેજ કરવા જવાના? હરિભગતને દોડવું પડે. પૈસાની આવક જાવકનું રાખવા મૂકવા લેવાનું હરિભગતને કરવું પડે, બિલ ભરવાનું હરિભગત થ્રુ કરવું પડે, બધું હરિભગત થ્રુ કરવું પડે. તો હરિભગતની તનની સેવાની જરૂર પણ પડે, મનની પણ પડે, ધનની પણ પડે. એ બધાય હરિભક્તો અત્યારે મન મૂકીને તન મન ધનથી જેનાથી જે સેવા ભગવાને આપી એવી કરે છે. એટલે હરિભક્તોને કલ્પવૃક્ષ કીધા છે. અને કલ્પવૃક્ષની કિંમત કેટલી હોય? ચોકમાં એક કલ્પવૃક્ષ વાવ્યું હોય તો એને જતન કરીને રાખીએ ને કે આ કોઈ રીતે કપાવવું ના જોઈએ, એમ યાદ રાખવું. હરિભક્તો કલ્પવૃક્ષ છે એને અતિ સાચવવા. હા, લલ્લા ચપ્પાથી નથી સાચવવા, એના જીવનું બગડે એવી રીતે નથી સાચવવા, પણ કથા વાર્તાએ કરીને એને સાચવવા. શ્રીજી મહારાજે અમને ત્યાગીને આજ્ઞા કરી છે કે જેમ હરિભગત ગ્રહસ્થ મારી અન્નવસ્ત્રાદિકે કરીને સેવા કરે છે, એમ આપણે એની વાતે કરીને સેવા કરવી, કથા વાર્તા કરીને સેવા કરવી. એના માટે જ સંતોનો એક આગ્રહ ચોક્કસ રહ્યો છે કે તમે ગમે ત્યારે સત્સંગ માટે સંતોને ફોન કરી શકો છો. ન્યૂજર્સીમાં સંતો રહે છે, ફ્લોરિડામાં સંતો રહે છે, કોઈને પણ એની ટાઈમ વચનામૃત માટે, સ્વામીની વાતો માટે, સત્સંગ માટે, કથા વાર્તા માટે ફોન કરી શકો છો, પ્રત્યક્ષ રૂબરૂ બેસી શકો છો. તમારે અડધી રાતની આખી રાત વચનામૃત લઈને બેસવું હોય તો પણ બેસી શકો છો, કારણ કે તમે બધા કલ્પવૃક્ષ છો એટલે તમને ક્યાંય ચોકમાંથી પડવા ના દેવા, એ પરમ ફરજ છે. કલ્પવૃક્ષ ફક્ત તન મન ધનની સેવા માટે હું નથી કહેતો, પણ કલ્પવૃક્ષ એના માટે પણ કહું છું કે તન મન ધનની સેવા તો કરે જ છે ભગવાનના ભક્ત, પણ એવા ભગવાનના ભક્તોની સેવાથી ઘણા બધાએ ભગવાન સ્વામિનારાયણ ભજે છે. કેટલાક ભગવાનના ભક્તોની તન મન ધનની સેવા હોય ને તો અજાણા લોકો એનાથી સ્વામિનારાયણ ભજે છે. એવા કલ્પવૃક્ષ પણ છે કે જે કલ્પવૃક્ષ હરિભગત તન મન ધનની સેવાવાળું કલ્પવૃક્ષ તો છે જ, પણ એ હરિભગતથી બીજાને પણ સત્સંગ થાય છે. આજે જ આપણા લાલજી ભગતનો ફોન હતો, એના ઘરેથી કોઈને સત્સંગ કરાવ્યો, પૂજા ઠાકોરજીની, ઘનશ્યામ મહારાજની મૂર્તિ, ઠાકોરજીના વાઘા, બધું એ પરિવારે મંગાવ્યું, કથા વાર્તા સાંભળે છે. એવા આપણા કેટલા બધા ભક્તો છે, બાઈઓ ભાઈઓ બધાય બીજાને સત્સંગ કરાવે છે. કલ્પવૃક્ષ છે, શ્રીજી મહારાજનું કલ્પવૃક્ષ છે. મહારાજ કે અમારો દાખલો સફળ કરજો. જે હરિભક્તો એવો દાખલો કરે છે, એક એકને પકડીને અને ભગવાન સ્વામિનારાયણ ઓળખાવા માટેનો જો આપણો પ્રયત્ન આપણે કરીએ છે, આપણા કલ્પવૃક્ષ છે એટલે એનું જતન કરવું પડે, બહુ જતન કરવું પડે. અને સંતો પોતાની યોગ્યતા મુજબ એનું જતન કરે છે. તેઓ હેતરૂપી અનેક પ્રકારના ફળોને ધારી રહ્યા છે. એ કલ્પવૃક્ષો કેવા છે? હેતરૂપી ફળોને ધારી રહ્યા છે. હરિભગત હરિભગતને સત્સંગ ઉપર હેત છે, હેત છે એટલે કરી શકે છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે હરિભક્તો કરે છે, હેત છે એટલે કરી શકે છે. બાકી તો મને ખબર છે
કે વર્ષો પહેલાંની પરિસ્થિતિ એવી હતી કે જ્યારે હરિભગતને સત્સંગ ના હોય ને જે હરિભગતને, તો એ $100 દાન કરે કે $200 દાન કરે ને, એને એવું લાગે કે અમે બહુ મોટું દાન કર્યું છે. હા, એવો સામાન્ય વ્યક્તિ હોય ને એને લાગે, પણ જેને $200 તો એના બ્રેકફાસ્ટમાં થઈ જાય એવો હોય, એને એવું દાન કરે ને ત્યારે એને લાગે મેં બહુ મોટો ઉપકાર ભગવાન ઉપર કર્યો, એવું લાગે કે બહુ મોટી મેં સેવા કરી દીધી. પણ ભગવાનના કલ્પવૃક્ષો એ છે જેને ક્યારેય એવું નથી થતું કે મેં બહુ મોટી સેવા કરી. એને એમ થાય છે અમારા મોટા ભાગ્ય છે કે ભગવાનને અર્થે અમારું ઉપયોગમાં આવ્યું. અમારું ઉપયોગમાં આવ્યું એ અમારા મોટા ભાગ્ય છે એવું જે ગ્રહસ્થ સમજે છે એ ભાગ્યશાળી છે, એ ભગવાનનું કલ્પવૃક્ષ છે. ઓલું વૃક્ષ તો ક્યારે ઉડી જાય કે નક્કી નહીં. જેને એવું લાગે મેં ભગવાન ઉપર ઉપકાર કર્યો છે એ વૃક્ષ તો ક્યારે ઉડી જાય નક્કી નહીં, એ કલ્પના વૃક્ષ છે. મેં ભગવાન ઉપર ઉપકાર કર્યો છે, મેં સાધુ ઉપર ઉપકાર કર્યો છે, મેં સત્સંગ ઉપર ઉપકાર કર્યો છે, આવું માનવાવાળા કલ્પના વૃક્ષ કહેવાય. એ ઉડી જાય ગમે ત્યારે, પવનનો ઝપાટો વાગે ને, ક્યારેક સત્સંગમાં અપમાનરૂપી પવનનો ઝપાટો વાગે, ક્યારેક સાધુ સ્વભાવ ઉપર ખોદે ને એ ઝપાટો વાગે, ત્યારે એવા ઝાડવા ઉડી જાય, મૂળિયા હોતા મળે નહીં ક્યાંય ગયા એવું થાય. માટે ખપથી સત્સંગ કરવો એવા જે ભક્તો કરે છે એને કરોડો વંદન છે. હરિભક્તોના સમાન બીજો કોઈ બાગ નથી. બાગ એક હારામ હારો છે આ પૃથ્વી પર, હરિભક્તોનો બાગ. જો કે જગતમાં બધે બીજા મતપંત છવાઈ ગયા છે, તેમાં અનુયાયી મનુષ્યરૂપી જે વૃક્ષ છે તેઓ તો આકડા ધતુરા અફીણના ઝાડ જેવા છે. સત્સંગ જ્યાં ના હોય, એકલો કુસંગ હોય ને, ત્યાં જે બધા ભેગા થાય એ આકડા ધતુરા અફીણ એના જેવા છે. તેના ઉપર વિષયરૂપી ઝેરના ફળ લાગેલા રહે છે. તેને જે ખાય તેના તરત પ્રાણ જાય. ભમરા જેવા જે બધા મુમુક્ષુ જીવો છે તેઓ તો તેનાથી દૂર ત્યાગ કરી દે છે. વિષયરૂપી ઝેરી ફળના રસમાં જેને આનંદ આવતો હોય તેઓ તો મતપંથમાં રહીને પોતાને મહાન ભાગ્યશાળી માને છે, પણ તેનું ફળ તો ઘોર જમપુરી છે, કારણ કે ધર્મનો ત્યાગ કરનારા શ્રીહરિના ચોર થાય છે. જન્મ મરણ ચોરાસી સોપાવે, તાકો દુઃખ કહે નહીં જાવે, સતસંગત જીવર તત જેહી, દુઃખ રૂપ ફલ લહત હે તેહી. જન્મ મરણને લક ચોરાસીને પામે છે તેમાં એટલું દુઃખ ભોગવવું પડે છે કે જે કહી શકાતું નથી. જે લોકો સત્સંગને તજીને વર્તે છે તે લોકોને ઉપર કહ્યું તેવું દુઃખરૂપ ફળ મળે છે. વિષય મે માનત સુખહી, જ્યાં લગ જનહી જે હ, જન્મ મરણ ત્યાં લગહી, ચોરાસી ભટકત તે હ. માનસ જ્યાં સુધી પંચ વિષયમાં સુખ માને છે ત્યાં સુધી તેને જન્મ મરણને ચોરાસીમાં ભટકવું જ પડે છે. શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ આ પાંચ વિષયો છે. આમાં જ્યાં સુધી સુખ મનાશે ત્યાં સુધી જન્મ મરણને ચોરાસી મટવાની નથી. શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધમાંથી જ્યારે નિવૃત્ત થવાશે ત્યારે જ લક ચોરાસીની નિવૃત્તિ થશે. શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ એ પાંચ વિષય ભગવાન સંબંધી કરી દેવા તો એ કલ્યાણકારી થાય. અને તેને વારંવાર જમપુરીનું દુઃખ ભોગવવું પડે છે, પછી જ્યારે તે સત્સંગ કરે છે ત્યારે બધી જાતના પાપ અને દુઃખોથી છૂટી જાય છે. ત્યારે શ્રીહરિએ કહ્યું, તમે સૌ હરિભક્તો સાંભળો, તમારા મહાન ભાગ્ય છે કે તમે સત્સંગી થયા છો. હરિ બોલે તેહી વાર, હરિજન સુન હો સબહી, તુમારે ભાગ્ય અપાર, સતસંગ જો કીએ તુમ, સતસંગ જો કીએ તુમ, ભવ બ્રહ્મા સમજો, એસે ન દેવ મનુષ્ય કો, સબ જગ વંદ હિ સો, સોઈ છત સતસંગ યહ. મહારાજ કહે છે, એ હરિભક્તો સાંભળો, તમારા મહાન ભાગ્ય છે તમે સત્સંગી થયા છો. કોને કે છે મહારાજા? સત્સંગી આપણને બધાને કે છે, સાંભળો તમે સત્સંગી થયા છો તે તમારા મહાન ભાગ્ય છે, આવું શ્રીજી મહારાજ કે છે. લો,
બહુ બ્રહ્માના સમાન કોઈ બીજા દેવ કે મનુષ્ય નથી, આખું જગત તેમને વંદન કરે છે. બહુ એટલે શિવ અને બ્રહ્માજી, આખું જગત એને વંદન કરે છે અને ભજે છે. તે બહુ અને બ્રહ્મા પણ આ સત્સંગને ચાહે છે. એવા બહુ બ્રહ્મા પણ આ સત્સંગને ચાહે છે. બોલો કેવી વાત કહેવાય. આપણને સહેજે મળ્યો એવા સત્સંગને બહુ બ્રહ્મા ચાહે છે એવું મહારાજ કહે છે. મહારાજ ગઢડા મધ્ય પ્રકરણના 9મા વચનામૃતની અંદર એક વાત કરે છે. મહારાજ એવું બોલ્યા, આ સમયમાં જેવી સત્સંગમાં વાર્તા થાય છે, બરાબર સાંભળજો, ગરડા મધ્યનું 9મું, આ સમયમાં જેવી સત્સંગમાં વાર્તા થાય છે, આ સમયમાં તેને જો નારદ સનકાદિક ને બ્રહ્માદિક દેવતા સાંભળે તો સાંભળીને એમ કહે જે આવી વાર્તા કોઈ કાળે સાંભળી પણ નથી અને સાંભળશું પણ નહીં. આ વાર્તા તો ન ભૂતો ન ભવિષ્યતી એવી છે, અતિશય ઝીણી વાર્તા થાય છે. બ્રહ્માદિક નારદ આદિ સાંભળે તો એમ કે આવી વાર્તા પૂર્વે ક્યારેય સાંભળી નથી. એવો આ સત્સંગ છે. એ સત્સંગ આપણને મળ્યો છે એ આપણા કેટલા મોટા ભાગ્ય છે, પરંતુ આપણને ખબર નથી કે મને આટલો મોટો સત્સંગ મળ્યો છે, આટલો મહાન સત્સંગ મળ્યો છે. અનંત કોટી બ્રહ્માંડ હી જે હા, પ્રધાન પુરુષ સો કારણ તે હા, પુરુષ પ્રકૃતિ કારણ હે તે હુ, પ્રધાન પુરુષ કહે જો એ હુ, પ્રધાન પુરુષ કહે જો એ હુ. હવે બહુ સરસ વાત કરે છે. આવા અનંત કોટી બ્રહ્માંડોનું કારણ પ્રધાન પુરુષ છે. એક બ્રહ્માંડ છે, એ બ્રહ્માંડના 3 ઈશ્વરો છે ચલાવવાવાળા. વિરાટ પુરુષમાંથી એ 3 ઈશ્વરોની ઉત્પત્તિ છે, બ્રહ્મા વિષ્ણુ અને શિવ. બ્રહ્માજી સર્જન કરે છે, ભગવાન વિષ્ણુ પાલન કરે છે અને શિવજી સંહાર કરે છે. એ બ્રહ્મા વિષ્ણુ અને શિવ એવા 3 બ્રહ્માંડે બ્રહ્માંડે અલગ અલગ છે. અનંત કોટી બ્રહ્માંડોની અંદર અનંત કોટી આવી ત્રિપુટીઓ છે. હવે એવા અનંત કોટી બ્રહ્માંડોનું પાછું કારણ છે, એ કારણ છે પ્રધાન અને પુરુષ. પ્રધાન એટલે સ્ત્રી અને પુરુષ, પેર છે, જોડલું છે. અને તે પ્રધાન પુરુષનું કારણ પ્રકૃતિ અને પુરુષ છે. પ્રકૃતિ એટલે સ્ત્રી ને પુરુષ, એનું જોડલું છે. અને તે પ્રકૃતિ પુરુષની આગળ બહુ બ્રહ્માદિક જેવા દેવો, જે બ્રહ્માંડના પિતા કહેવાય છે, જે બ્રહ્માંડાધિપતિ કહેવાય છે, જેને આખા બ્રહ્માંડની પ્રજા પંચાળાના 4 વચનામૃત પ્રમાણે ભજે છે, બહુ અને બ્રહ્મા જેવા ઈશ્વરોને આખા બ્રહ્માંડની પ્રજા ભજે છે 4 એ વચનામૃત પ્રમાણે આખા બ્રહ્માંડની પ્રજા 3 જ જાણે છે, જનરેટર ઓપરેટર ને ડિસ્ટ્રોયર 3 જ જાણે છે, જે જનરેટ કરે છે, જે એક ઓપરેટ કરે છે, જે ડિસ્ટ્રોય કરે છે, ગોડ, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ 3 જ જાણે છે. એ 3 જ આખા બ્રહ્માંડની પ્રજા ભજે છે એવું પુરાણો પણ કહે છે, શાસ્ત્રો પણ કહે છે અને વચનામૃત 4 કહે છે. એવા જે બહુ બ્રહ્માદિક દેવો, એ પ્રકૃતિ પુરુષની આગળ, સૂર્યની આગળ આજ્ઞા જેવા હોય એવા છે. સૂર્યનો પ્રકાશ કેટલો અને આજ્ઞો તો જોયો છે ને, આજ્ઞાને લાઈટ હોય પણ એ આજ્ઞો કેટલોક પ્રકાશ કરે અને સૂર્ય કેટલો પ્રકાશ કરે. પ્રકૃતિ પુરુષ આગળ બ્રહ્માદિક ઈશ્વરો આજ્ઞા જેવા છે. પ્રકૃતિ પુરુષ એટલે સૂર્ય અને બ્રહ્માદિક ઈશ્વરો એટલે આજ્ઞા. હવે બ્રહ્માદિક ઈશ્વરોનું કારણ પ્રધાન પુરુષ છે અને પ્રધાન પુરુષ એક જોડલું છે,
સ્ત્રી પુરુષનું. અને એવા પ્રધાન પુરુષના જોડલાઓ પાછા એક નથી, ઇન્ફિનિટિવ છે, અનંત છે. અને એ પ્રધાન પુરુષોના જોડલાનું કારણ જે છે એ પ્રકૃતિ પુરુષ છે. હવે પ્રકૃતિ પુરુષ આગળ જ જો આ ઈશ્વરો આજ્ઞા જેવા હોય તો હજુ એ પ્રકૃતિ પુરુષનું પણ કારણ અક્ષર બ્રહ્મ છે. પ્રકૃતિ પુરુષનું કારણ કોણ છે? અક્ષર બ્રહ્મ. અને એ અક્ષર બ્રહ્મનું કારણ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ છે. તો કલ્પના કરો, ભગવાન સ્વામિનારાયણ ક્યાં, ભવ બ્રહ્માદિક ઈશ્વરો ક્યાં, અને પછી બીજા દેવી દેવતાઓ કહેવાય એ ક્યાં, અને સામાન્ય મનુષ્ય કહેવાય એ ક્યાં? આવા મોટા મહારાજ આપણને મળ્યા છે. આ તાત્વિક રીતે લખેલી વાત છે. અને વચનામૃતના અભ્યાસીઓને આ વાતની ખબર પડે, પ્રથમનું 63મું વાંચે, 47મું વાંચે, 12મું વાંચે. આ તત્વજ્ઞાનના વચનામૃતોની અંદર આ વાત વિસ્તારથી છે. મધ્યનું 31મું વાંચે. તત્વજ્ઞાનના વચનામૃતો છે, ઊંડાણવાળા છે. જેને એનો થોડો ઘણો અભ્યાસ હોય, થોડું ઘણું એમાં ક્યારેક ઊંડો ઉતર્યો હોય, એને જ ખબર પડે. પણ વાત એટલી મોટી છે, એટલી મોટી છે, એટલી મોટી છે, આપણા જેવા સામાન્ય જીવમાં બહુ મોટી વાત મહારાજે આપી છે. મહારાજે જે પોતાનું સ્વરૂપ આપ્યું છે ને આપણને, આપણે હાવ કીડી જેવા જીવ, અને ભગવાને જે પોતાનું સ્વરૂપ આપણને ઓળખાવા માટેનો દાખલો કર્યો છે ને, એ ગિરનાર પહાડના લાડુ જેટલો છે, કે આપણે કીડી જેટલા જીવ છીએ. અને આપણને મળેલા ભગવાન સ્વામિનારાયણ છે ને, એને ખાલી દ્રષ્ટાંત રૂપે કહું છું, ગિરનાર પહાડ હોય એ બધાએ જોયો હશે, એ ગિરનાર પહાડ આખો લાડુ હોય, અને એટલો લાડુ એક કીડીને આપો, એ કીડી શું એ લાડુ ખાઈ શકે? કીડીની લાખ પેઢી જતી રહે ને તોય લાડુ ના ખૂટે. લાખ પેઢી જાય, સમજ્યા ને, તો કે મારા લાખમાં દાદાએ આ લાડુ ચાલુ કરેલો ખાવાનો, તે હજુ તો અમારી બીજી લાખ પેઢી ખાઈ જશે. એમ ભગવાન સ્વામિનારાયણને એમ કહીએ ને કે આ ઠે કોને આને આ મહારાજ મળ્યા ને ક્યાંથી આ અત્યારે વિચારું છું, મારી જિંદગી જતી રહી તોય મહારાજ ખબર ના પડ્યા કેવડા મોટા છે. અક્ષરધામના મુક્તો છે ને ગોપાળન સ્વામી આદિ, કે એમને પૂછો ને મહારાજને, સ્વામી તમે સમજ્યા? સ્વામી કે મહારાજને સમજવાનો પ્રયત્ન ચાલુ છે. મુક્તાનંદ સ્વામીને પૂછો ને તો કે મહારાજને હજુ સમજવાનો પ્રયત્ન ચાલુ છે. લો, અને આપણે તો પોથી ખોલી અડધું વચનાવત વાંચ્યું ના વાંચ્યું, શ્રીપતિમ શ્રીધરમ હો ગયા ભગવાન સબ સમજ લ્યા. કાંઈ ખબર ના હોય હજુ કબરગણને, પણ તોય માની લઈએ કે મને ભગવાન સમજાઈ ગયા છે. હજુ કાંઈ સમજાયું નથી, કશું સમજાયું નથી. ભગવાન જેથી સમજાશે તેથી ભગવાન છૂટશે કેમ? ભગવાન જેથી સમજાશે તેથી ભગવાન ભૂલાશે કેમ? ભગવાન જેથી સમજાશે તેથી ભગવાનથી દૂર રહેવાશે કેમ? કેવી રીતે રહેવાશે? પેલા એક હરિભગત હતા, ખેતરમાં કામ કરતા હતા, ખેતરમાં કામ કરતા હતા, અને ખેતરમાં કામ કરતા કરતા એમને ભગવાનની મૂર્તિ સતત દેખાતી. એમાં થયું એવું કે થોડી વાર માટે મૂર્તિ ભૂલાઈ ગઈ, ભગવાન અદૃશ્ય થઈ ગયા. એ હળ હાંકતા હતા ને, ત્યાં ત્યાં ઊભા રહી ગયા ખેતરને મધ્ય. હળ હાંકે નહીં, ત્યાંથી હલે નહીં, કાંઈ નહીં. મહારાજ તો સંતા કુકડી રમવાવાળા ભગવાન છે. એક દિવસ ગયો, બે દિવસ ગયા, ત્રણ દિવસ ગયા, દસ દસ દિવસ જતા રહ્યા, ભગત હટે નહીં. અરે લોકો એ કહે ને, ભાઈ આ ગાંડો થઈ ગયો છે, હું આને હું છે એમ પૂતળાની જેમ ઊભો રહી ગયો. અને ત્યારે મહારાજ પાછા પ્રગટ થઈને કે, ભગત આમ હાલો ને આગળ, આ કેટલા દીથી આમને આમ ઊભા છો? અને ત્યારે ભગવાનના ભગત મહારાજને એમ કે, મહારાજ તમને ભૂલીને ડગલું ભરાય કેમ? તમને ભૂલીને ડગલું ભરાય કેમ? લો, આને ભગવાન ઓળખાના, આને ભગવાન ભેટ્યા, આ ભગવાનને કંઈક પામ્યા કહેવાય. તમને ભૂલીને પગલું ભરાય કેમ? કેવું વાક્ય છે!
એકની એક જગ્યા ઉપર દિવસોના દિવસો સુધી ઊભા રહે અને કે તમને ભૂલીને પગલું ભરાય કેમ, એમ ભગવાનને આપણે જાણવાની અંદર હજુ કીડી જેવા જીવ છીએ. ભગવાન તો બહુ મોટા, બહુ મોટા, બહુ મોટા. હા, દયાળુ છે એટલે એની સાથે સંબંધ ચોક્કસ થઈ જાય છે. દયાળુ છે એટલે કૃપા કરીને આપણને મળે છે, આપણી નજરમાં આવે છે, પણ આપણે જેવા સમજીએ છીએ એના કરતાં તો અનંત ગણા મોટા છે. આપણે જે બોલીએ છીએ એના કરતાં અનંત ગણા મોટા છે. આપણે જે અનુભવીએ છીએ એના કરતાં તો એનો અનુભવ કરોડો ગણો હજુ કંઈક જુદો છે. આપણે જે વિચારીએ છીએ એના કરતાં પણ આપણા વિચારથી એ અતિ પરના પર છે. આવા ભગવાન છે. માટે એ ભગવાનને વિશે વૃત્તિ રહે ત્યારે તો શું જોવાનું. અહીં એમ કે છે, એવા જે મોટા કયા તે બધા એક એકનું કારણ છે, બધા સત્સંગને ચાહે છે. પ્રધાન પુરુષ પણ સત્સંગને ચાહે છે, પ્રકૃતિ પુરુષ પણ સત્સંગને ચાહે છે, અક્ષર બ્રહ્મ પણ સત્સંગને ચાહે છે. એવો આ સત્સંગ છે. અહો નિસ ઉમંગથી સત્સંગને માગે છે. પાછા એ બધાએ માગે છે કે અમને સત્સંગ મળી જાય. આપણા સત્સંગની તો એવી મોટાઈ છે કે તે ઉપર કહેલા મોટા મોટાઓને પણ મળવો દુર્લભ છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીનું એક ચરિત્ર લખેલું છે કે સ્વામીને જ્યારે ધામમાં જવાનું થયું ત્યારે રામાનંદ સ્વામી દર્શન દીધા. સ્વામીને કે હાલો ધામમાં, તો નિષ્કુળાનંદ સ્વામી કે ગુરુ મહારાજ તમે આવ્યા બહુ સારું, પણ મારે તો હવે મહારાજની ઉપાસના થઈ છે એટલે મહારાજને લઈને આવો પછી આવું. ના ગયા રામાનંદ સ્વામી ભેગા. પછી બીજે દિવસ મહારાજ આવ્યા એટલે સ્વામીને ખબર પડી ગઈ કે હવે મહારાજ આવશે. એટલે સ્વામીએ બીજે દિવસે ધોલેરાના મંદિરનું બધું કામ કરાવતા કડીઓ બોલાવ્યો અને સ્વામીએ કીધું આ બધા પથ્થર આમ છોવરાવી દેજો, આમ કરાવી દેજો, આ તે બધાને કીધું, બધા જાઓ થાળ જમવા જાઓ, વહેલા જમીને આવો, પછી મારે ધામમાં જવું છે એટલે તમારું જમવાનું બગડે નહીં કોઈનું, જમાડીને આવો પછી ધામમાં જાઓ. કે બધા જમાડીને આવ્યા પછી સ્વામી સ્નાન કરીને બેઠા. નિષ્કુળાનંદ સ્વામી મહારાજ આવ્યા, મહારાજની સાથે ચાલ્યા ધામમાં. ધોલેરા મંદિરથી વિમાન ઉપડ્યું અને સ્વામીને લઈ જતા શ્વેતદીપ પાસેથી વિમાન નીકળ્યું. મહારાજે કહ્યું વચનામૃતમાં કે અર્ચી માર્ગે કરીને ભગવાનનો ભક્ત ભગવાનના ધામને પામે છે. અર્ચી માર્ગ એટલે અર્ચી માર્ગનો અર્થ એ થાય બધા ધામને જોતા જોતા લઈ જાય ને ભગવાન, એ અર્ચી માર્ગ. અને એક સીધો બાયપાસ, બધો અર્ચી માર્ગને બાયપાસ કરે, અહીંથી ડૂબકી લગાવે તો સીધું ધામમાં જ ખોલે. અને એક અર્ચી માર્ગે કરીને લઈ જાય. અર્ચી માર્ગ એટલે બધા લોક વચ્ચે આવે, બધા સ્ટેશન દેખાય, બધે લોકલ ટ્રેન ઊભી રહેતી જાય. એ અર્ચી માર્ગમાં મજા બહુ આવે. પાકા નિશ્ચયવાળાને ત્યાંથી લઈ જાય મહારાજ. બહુ પરિપક્વ નિશ્ચય હોય ને ત્યાંથી કાઢે એટલે એની પરીક્ષા પાકી થઈ જાય. હજુ જો અટવાવાનો હોય તો એક સ્ટેશન પર ઉતરી જાય ને. કોઈક સ્ટેશન જોવે ને કે ઓ આવું તો જોયું જ નહોતું પૃથ્વી પર, આ તો બહુ સરસ પ્લેટફોર્મ જ સારું છે, તો કેવું શહેર હશે. મહારાજ કે રહેવું હોય તો અહીંથી આપણે તો રોજ નીકળે છે ટ્રેન, આ લઈ જઈશ પાછો. તો ફરવા જો જતો રહ્યો તો પૂરું થઈ ગયું. સ્વર્ગની અંદર જાય ને તો સ્વર્ગની અંદર અર્ચી માર્ગે જાય, સ્વર્ગ આગળ ભગવાન વિમાન ઊભું રાખે. હવે આ ભગત તો આમ મૂર્તિ જ જોઈ રહ્યો હોય તો મહારાજ કે ભગત આમ તો જો આ બારીમથી જોત ખરો કેટલું સરસ સ્વર્ગ. ત્યાં તો ઇન્દ્ર રાજા કે આવોન પ્રભુ પધારો પાવન કરો. મહારાજ કે અમારા નવા મુક્ત અક્ષરધામમાં આવા નીકળેલા, પૂજા આમની કરો, મહાન આત્મા છે, ક્યાંય બંધાયો નહીં પૃથ્વી પર અને મારા ધામ સિવાય ક્યાંય બંધાયો નથી, એવા ભગવાનના મહામુક્ત મારા છે. અને ઇન્દ્રદેવ પૂજા કરે, ઇન્દ્રદેવ કે અહીં થોડી દેવ સમાગમ કરવા રાખીને જાઓ. મહારાજ કે એને પૂછો મને નહીં, એને રહેવું છે, રહેવું છે ભાઈ તમારે. મહારાજ તમે કહો તો રહી જવું. તો સારું રહો, જય સ્વામિનારાયણ. પછી વિમાનની વાટ જ જો. એ અર્ચી માર્ગમાં એવું બધું બહુ થવાના ચાન્સીસ છે. એટલે સુરાબાપુએ બહુ સારું કહ્યું, મહારાજ આવો ને ત્યારે એક કાળો પાટો લઈને આવજો છેલ્લે, અને છે ને મારી આંખો પર બાંધી દેજો, અને અહીંથી ઉપાડીને સીધું ધામ આવે ને ત્યારે ખોલજો. એ સિવાય વચ્ચે ક્યાંય ખોલતા નહીં, તો આપણને વચ્ચે દાદા અટકાવી દે, હારા ભોજનની ડીશ આપે કે અહીં જો જમી લો. અક્ષરધામમાં તો મળશે નહીં, અહીં આગળ મળશે કે આપણે વળી ન્યા બેસી જાય. સારું ત્યારે મહારાજ લો જ આવું છું જમતા જમતા, વાત તમને પતાવું પછી આવું, આ ડીશ પતાવું. મહારાજ કે હમણાં જ આવું છું. તે જય સ્વામિનારાયણ. પછી ના આવે. એ અર્ચી માર્ગ છે, બહુ ભયજનક માર્ગ છે.
એટલે ભયજનક એટલે ભગવાન ભૂલાઈ જાય તો ભયજનક છે. એટલે ભગવાન શ્વેતદીપ પાસેથી વિમાન કાઢ્યું નિષ્કુળન સ્વામીનું, અને શ્વેતદીપની ગાદી ખાલી પડી હતી. એટલે મહારાજે નિષ્કુળન સ્વામીને કીધું, સ્વામી આ શ્વેતદીપની ગાદી ખાલી છે, અહીં બેસી જવું તમારે ગાદીપતિ થવું છે ને? નિષ્કુળન સ્વામી કે મહારાજ છેતરશો નહીં, કે આની ઉપર તો બહુ બેઠો છું, આની ઉપર તો બહુ બેઠો છું, હવે સીધા ધામમાં લઈ જાઓ. મહારાજ કે હારું, લો તમે છેતરાયા નહીં તો લઈ જઉં છું, નહીં તો ક્યાં બેહાડ દેત? શ્વેતદીપની ગાદી ઉપર, શ્વેતદીપના નિરન્ન મુક્તો જેની ઉપાસના કરે વાસુદેવ નારાયણ બનાવી દેત નિષ્કુળન સ્વામીને. પણ નિષ્કુળન સ્વામી બહુ પાકા ને, ક્યાંય અહીંના છેતરાના ન્યાયના છેતરાને ગાદી મળી, શ્વેતદીપની ગાદી, તોય ના છેતરાને કેટલા વૈરાગ્યવાન હોય. આપણે ખુરશી માટે છેતરાઈ છીએ, એને આખી ગાદી મળી તોય ના છેતરાના, આપણે ખુરશી માટે છેતરાઈ જઈએ. ખુરશી મળે, હારું હારું જવા દો, એવું થઈ જાય. આપણે ખુરશી માટે છેતરાઈ જઈએ, ખાવાની ડીશ માટે છેતરાઈ જઈએ, કંઈક આરા સ્પર્શ માટે છેતરાઈ જઈએ, ગંધ માટે છેતરાઈ જઈએ, માન મોટપ માટે છેતરાઈ જઈએ, કેટલી જગ્યાએ છેતરાઈ જઈએ. અને આ મહામુક્તોને આવડ્યું મોટી મોટાઈ મળે તો છેતરાઈ નહીં. બોલો, એને ભગવાનને ઓળખ્યા કહેવાય. ભગવાનને મેં કેટલા ઓળખ્યા છે એની પરીક્ષા આપણું સહજ જીવન છે. સવારથી ઉઠીને સાંજ સુધીમાં આપણે જેટલી જગ્યાએ છેતરાઈએ નહીં ને, એટલા ભગવાનને ઓળખ્યા. અને જેટલી જગ્યાએ છેતરાઈ ગયા, આંખથી છેતરાયા, જીભથી છેતરાયા, કાનથી છેતરાયા, ચામડીથી છેતરાયા, વાણીથી છેતરાયા, જ્યાં જ્યાં છેતરાયા એટલું ભગવાનને ઓળખવામાં ખામી છે. જેને ઓળખ્યા હોય એમાં છેતરપિંડી થાય. કોઈ હીરાને આપણે જાણ્યો હોય કે આ હીરો આટલો કિંમતી છે, અને દાદા પાસે લોકર જ ના હોય અને હીરો દાદા પાસે આવી ગયો છે મોગામ મોગો, કોઈને બતાવો નથી કે છેલ્લે ધામમાં જતી વ્યક્તિએ સ્વામીને આપીને જોવો છો, ત્યાં સુધી આ કોહિનૂર કોઈને બતાવો નથી છે ને દાદા? ઉપર જોજો, બોલતા નહીં આવશે, આ તો જાહેરમાં છે, કોઈક આવશે. હવે કોહિનૂર હીરો આપણો તો આ સિંહાસનમાં બેઠો છે, કોહિનૂર હીરો બીજો કયો હીરો? પણ એ કોહિનૂર હીરો મળી ગયો હોય સરસ, અને એ હીરો બરાબર, આમ આપણને ખબર હોય કે આની કિંમત તો બહુ જ છે, $50 લાખ આની કિંમત છે, પછી હચવાઈ કેવો? પૂરેપૂરો હચવાય. હા, જમવા જાવ ને પછી ભોજન ના સારું લાગે, આમ વારે વારે ખીસું તપાસવું પડે, બાથરૂમમાં નાવા જાવ તારે રૂમાલારે લઈને નાવા જવું પડે. હીરો રાત્રે હુઈ જાય તો પથારીની અંદર, ઓશિકાની અંદર ઊંડો નાખીને ઉપર માથું મૂકીને હોવું પડે, ભલે માથામાં વાગે. અને કોઈ રાત્રે કાઢવા આવે તો ખબર તો પડે એ હીરો કેવો હચવાય, એને ભૂલાય જ નહીં, એનું અનુસંધાન જાય જ નહીં. એમ ભગવાન જ્યારે સમજાય ને ત્યારે ભગવાન ઓસી કે લઈને હોઈ જવાય, ભગવાન બાથરૂમમાં આરે લઈને નાવા જવાય, ભગવાનને આરે લઈને જમાઈને, ભગવાનને આરે લઈને ફરાય, જોવાય ભગવાનને લઈને, સંભળાય ભગવાનને લઈને, ત્યારે જેટલું ભગવાન, જેટલા ભગવાન દરેક ક્રિયામાં સાંભળ્યા અને ઇન્દ્રિયો અંતકરણથી જેટલા છેતરાયા નહીં એટલા ભગવાનને આપણે ઓળખ્યા, અને જેટલા છેતરાના એટલા હજુ ભગવાનને ઓળખવામાં આપણી કાચપ છે. પછી એમાંથી બહાર નીકળો તે બીજું છે, ત્રીજું છે. પહેલાં તો આ લૌકિક બ્રહ્માની બુંદ સૃષ્ટિ આટલી છે ને, એની અંદર ફેલાયેલી માયાને પહેલાં ખોટી કરવાની, પહેલાં જે ખોટું છે એને ખોટું કરવાનું, અને બ્રહ્માથી માંડીને ઠેક પ્રકૃતિ પુરુષને અક્ષર બ્રહ્મ સુધીનું છે ને એ બધું સત્ય છે, ખોટું નથી, સત્ય છે, એનો લય છે. આ તો હાવ બંગાર જ છે, પણ એની ઉપરનું જે છે ઈશ્વર કોટીને ઉપરનું એ બધું સત્ય છે, કારણ કે એ બધું ઈશ્વરના અંશથી ચાલતી સૃષ્ટિ છે, એ સત્ય છે. પહેલાં તો ખોટાને ખોટું કરવાનું, પછી સાચાને પણ ખોટું કરવાનું, ત્યારે ભગવાનને ઓળખ્યા કહેવાય. શ્વેતદીપ, શ્વેતદીપ છે એનો લય છે. શ્વેતદીપ તો ભગવાનનું ધામ છે, નિરન્ન મુક્તો ત્યાં અખંડ ભગવાનનું ભજન કરે છે, ભગવાનને 5 વખત દર્શન આપવા જાય છે, આવું ધામ છે. એ ધામની ગાદી સાચી છે, એને પણ જે ખોટી કરે એને ભગવાનને જાણ્યા કહેવાય. ખોટાને ખોટું કરવાનું અને સાચાને પણ ખોટું કરવાનું. લો, આટલું છે હવે અંતર કાપવાનું. હવે આમાં કાંઈ મેળ ખાય, સીધું કહેવું પડે, પાટો લઈને આવજો બાપા, સીધા લઈ જજો, એક એક ગાદી બતાવતા, નહીં તો કૂદી પડશું વિમાનમાંથી હેઠા. ક્યાંય ડીશ ના બતાવતા, ક્યાંય ગાદી ના બતાવતા, ક્યાંય લોક ના બતાવતા, કાચ જ બંધ રાખજો, બ્લેકઆઉટ બધું.
સીધું અક્ષરધામની અંદર ઉતારીને કહેવાનું કે આ તારી જગ્યા અહીં બેસી જાય, આ તારી જગ્યા અને અહીં બેસવાનું છે, બસ એ ફાવશે મહારાજ. બાકી ક્યાંય વચ્ચે લઈ જતા નહીં. પછી કોઈ સમર્થ હોય, તાકાતવાળા હો, સમજણવાળા હો, સાંખ્ય વિચારવાળા હો, તો ચોક્કસ ભગવાનને કહેજો કે વાંધો નહીં, બધા કાચ ખુલ્લા રાખજો, તોય અમે તમને છોડશું નહીં. એવી સમજણ હોય એને વાંધો નથી. પણ સત્સંગ બહુ મહાન છે. આપણા સત્સંગની તો એવી મોટાઈ છે, તે ઉપર કહેલા મોટા મોટાઓને પણ તે મળવો દુર્લભ છે. નારદ, સુખદેવજી ને સનકાદિક જેવા પણ આ સત્સંગને રાત દિવસ ચાહે છે. આવા સત્સંગ ઉપર જેને ભાવ ન હોય તે ઘણો ડાયો હોય તો પણ નુકસાનીને માર્ગે છે. તેને સત્સંગ કરવાની કાંઈ ગમ નથી, એટલે તેના જેવો બીજો કોઈ અંધ કે બેરો નથી. જે લોકો સત્સંગ તરફ આંધળાને બેરા છે તેઓ વારંવાર સત્સંગની મસ્કરી કરતા હોય છે, પણ સમજુ હરિભક્તો છે તેઓ તેની બાબતનો વારંવાર શોક કરતા હોય છે. જે લોકો આવા મનુષ્ય દેહ મળ્યો છતાં સત્સંગ બાબતે આંધળાને બેરા જ રહે તે લોકો પછીનો દેહ તમોગુણ પ્રધાન જ પામશે. અત્યારે જેને સત્સંગ થયો છે તેના સમાન બીજો કોઈ મહાન ભાગ્યશાળી નથી. સત્સંગની મસ્કરી કરે અને સત્સંગની અંદર સત્સંગનો અપરાધ કરે. એક સમયે શ્રીજી મહારાજ ઉમરેઠથી હરિજન પાસે 1000 રૂપિયા લેવરાવીને બેલગાડીએ બેસીને ત્યાંના હરિજનોને ભેડા લઈને ડાકોર પધાર્યા. 1000 રૂપિયા લઈને ઠાકોરજીના દર્શન કરીને ચોકમાં વિરાજમાન થયા ત્યાં ઘણાક ભણેલા વિદ્વાન બ્રાહ્મણો આવીને મહારાજ પાસે બેઠા. એમણે મહારાજને પ્રશ્ન પૂછ્યો અને એમનો ઉત્તર શાસ્ત્રીઓ કર મહારાજે પ્રશ્ન પૂછ્યો, શાસ્ત્રીઓનો ઉત્તર કરવા માંડ્યા પણ થયો નહીં. એટલે એ બોલ્યા, મવડી મવડી. એ સાંભળીને મહારાજે નંદુભાઈને કહ્યું કે આ શું કહે છે? ત્યારે કે મહારાજ, અમારા દેશમાં જે ગાંડો થાય ને એને લોકો એમ કહે કે મવડી મવડી. ત્યારે મહારાજ કે શું આપણે ગાંડા કહે, આપણને ગાંડા કહ્યા આને? ત્યારે આપણે ચાલો એમ કહીને દક્ષિણા ન દીધીને પાછા ઉમરેઠ ગયા. એ વખતે શાસ્ત્રી મવડી મવડી એમ બોલ્યો હતો તે મરીને બ્રહ્મ રાક્ષસ થયો અને પોતાની હવેલીમાં કોઈને પેસવા દેતો નથી. લો, એવો થયો અપરાધ, સત્સંગનો અપરાધ કરવાથી. સત્સંગની સેવા ના થાય તો કાંઈ નહીં, પણ સત્સંગના અપરાધમાં તો પડવું જ નહીં. ભગવાનનો અપરાધ નહીં, સંતનો નહીં, ભગવાનના એકાંતિક ભક્તનો નહીં, અપરાધમાં તો પડવું જ નહીં, બે હાથ જોડીને દૂર રહેવું. તેઓ અક્ષરધામના અધિકારી થઈ ગયા. જે ભાગ્યશાળી જેને સત્સંગ કર્યો એને, જે સત્સંગી નર નારીઓ સંપૂર્ણ જગતમાં વંદનીય થયા છે, અત્યારે આપણા સત્સંગમાં જે નિયમ છે તે બધા ધર્મના અંગો છે. જેટલા નિયમો છે બધાય સત્સંગમાં જે નાના મોટા નિયમ હોય તે આપણા પરમ ઘરેના રૂપ છે, એટલે તે નિયમોને હરિભક્તોએ અવશ્ય પાળવા. બીજા આભૂષણો તો અનેક હોય, કરોડો રૂપિયાની કિંમતના હોય, પણ સત્સંગના નિયમરૂપ જે આભૂષણ તે સૌને શોભાડે છે. સોનાના ચેન નથી શોભાડતા, સરસ મજાના કપડાં નથી શોભાડતા, ગમે એટલા સારા કપડાં પહેરીએ ને એને એક પણ આમ કરચલી ના પડે એવા ઇસ્ત્રી ટાઈટ રાખીએ, કમ્પ્લેટ ગળી બળી પાડીને બધું કમ્પ્લેટ નાખીએ, પણ એક આભૂષણ ના પહેરીએ તો સિંગાર સર્વે ડેરો. નિયમરૂપી આભૂષણ જબરું છે. કયું? નિયમરૂપી જબરું આભૂષણ છે, એ રાખવા જેવું છે. બીજા આભૂષણો ના હોય તો ચાલે. નિયમ જો આભરણ રૂપ, નિયમરૂપ જે આભૂષણ છે તે બીજા બધા આભૂષણોનો આત્મા છે, તે અતિ અધિક શોભારૂપ છે, માટે સૌ હરિભક્તો તેને હેતથી ધારણ કરે છે. જેટલા નિયમ આપણે પાડીએ ને એટલું સુખ થાય, જેટલો ક્લેશ છે નિયમ લોપવે કરીને છે, જેટલું સુખ છે નિયમ પાડવે કરીને છે. અને નિયમ પાડવામાં વૈરાગ્ય છે નથી, સ્થિતિવાળો છે કે નથી એનો કોઈ પ્રશ્ન જ નથી આવતો. નિયમ લો, આ લો છે, આ પ્રમાણે વર્તવું, બસ. બંધારણ છે, બંધારણ પ્રમાણે વર્તું. એમાં તમારે વૈરાગ્ય હોય તોય ભલે, ના હોય તોય ભલે, ત્યાગ આપણી અંદર હોય તોય ભલે, ના હોય તોય ભલે, ધર્મની દ્રઢતા હોય તોય ભલે, ના હોય તોય ભલે, નિયમ છે. આ જોવું નહીં, આ સાંભળવું નહીં, આ અડવું નહીં, આ આવું અડવું નહીં, આવું ખાવું નહીં, આ જગ્યાએ જવું નહીં, નિયમ છે બસ. નિયમ એટલે નિયમ. નિયમ એ એવો સરસ મજાનો ભગવાનની બનાવેલી ટેબ્લેટ છે, રોગી જ ના થાય.
જેની રોગ પ્રતિકારક શક્તિ બહુ હોય ને તો એ રોગી ના થાય એ તો બરાબર છે, પણ મરી જાય એવો હોય ને એ રોગી ના થાય. નિયમ એટલા સરસ વસ્તુ છે, નિયમને આપણે હંમેશા પાળવા જોઈએ, પોતપોતાના નિયમ. ત્યાગાશ્રમીને ત્યાગાશ્રમી, ગ્રહસ્થાશ્રમીને ગ્રહસ્થાશ્રમના જે નિયમો છે, નાનામાં નાના નિયમ જે ભગવાનને ભગવાનના મોટા સંતોએ રચ્યા છે આપણા માટે, એમાં આપણું હિત જ હોય. આપણું હિત કોઈ દી ના હોય, હિત જ હોય. જ્યારે નિયમ લોપાય ને ત્યારે આપણો સત્સંગની અંદર ક્રેક પડે. નિયમ લોપાય તો જ ક્રેક પડે, જો નિયમ લોપાય નહીં તો સત્સંગમાં ક્રેક કોઈ દી પડે નહીં, આપણા કલ્યાણમાં ક્રેક કોઈ દી પડે નહીં, તિરાડ કોઈ દી પડે નહીં. આપણે કોઈ દિવસ હિંમત ના હારી જઈએ. નિયમ તૂટે ને હિંમત હારી જઈએ, નિયમ હોય ને ત્યાં સુધી હિંમત ના તૂટે. અને ભગવાન છે ને પરીક્ષણ એટલું જ કરે છે. આને મારા સત્સંગ મળ્યો ત્યારથી નિયમ પાડીને કેટલો પાર પડ્યો. કદાચ ક્યારેક ભૂલથી સાધન દશામાં છે, ભૂલ થઈ ગઈ, પ્રાયશ્ચિત કરીને ચોખ્ખું થયો છે, ચોખ્ખો થયો એટલે વાંધો નહીં, પતી ગયો, એ નિયમવાળો જ કહેવાય. પણ નિયમને છડે ચોક લોપી નાખે અને સાહુકારની જેમ ફરતો હોય એનું તો કોઈ કલ્યાણ ના કરે, કોઈ કલ્યાણ. ભગવાન પોતે ધારે ને તો એનું કલ્યાણ ના થાય. નિયમ લોપી નાખે ભગવાન કેવી રીતે એનું કલ્યાણ કરે? ભગવાનની જ બાંધેલી મર્યાદાને લોપી નાખે, ના થાય કલ્યાણ. જે જે હરિભક્તો છે તેમને આ લોક પરલોકમાં નિયમ ધર્મ અતિ હિતકારી છે, માટે અખંડ નિયમમાં વર્તવું. જે કોઈ લોકો જેટલું નિયમ વિના વર્તશે તેને તેટલું દુઃખ અવશ્ય આવશે. જે મનુષ્ય નિયમના બંધનથી રહિત થઈને પોતાના સામર્થ્યથી ઉપરવટ જઈને વેગમાં ચાલતો હોય અર્થાત શક્તિનો રોપ બતાવતો હોય તેને તેનું ફળ તરત અહીંયા મળે છે તેવું કેટલીક જગ્યાએ દેખાય છે. માટે હરિભક્તે ઘણો વિવેક રાખવો, ટેકદારી થઈ નિયમ પાડવા, પણ નિયમના બંધન રહિત ન થવું. નિયમ પાડવા, નિયમથી બંધન રહિત થઈ ના ફરું, મને શું થવાનું જ નહીં. એની બહાર નીકળીએ ને એટલે આપણું શું રહેવાનું છે એવું થઈ જાય. મને શું થવાનું જ નહીં, મારું શું રહેવાનું છે, કશું રહે નહીં. આપણું ધર્મ જ્ઞાન ભક્તિ વૈરાગ્ય બધું ઉડી જાય. શ્રીજી મહારાજે જે લખ્યું હોય ને જે કીધું હોય ને બરાબર જ હોય. મોટા મોટાને વિઘન પૂર્વે આવી ગયેલા દેખાય છે, એ નિયમની બહાર આમ સહેજ પગ મૂકવા ગયા ને પૂરું થઈ ગયું. શાસ્ત્રો એમ કહે છે કે સીતાજી એમનું હરણ થવાનું કારણ લક્ષ્મણ રેખાની બહાર નીકળ્યા એટલે ને. જો લક્ષ્મણજીએ જે રેખા દોરી હતી એની બહાર સીતાજી ના નીકળ્યા હોત ને તો 1000 માથાવાળો રાવણ આવત ને તોય સીતાજીનો વાળ વાંકો ના કરત. એમ શ્રીજી મહારાજની બાંધેલી જે શ્રીજી રેખા છે ને એ શ્રીજી રેખાની બહાર નીકળીએ ને તો 1 માથાવાળો રાવણ એ ઉપાડે ને 6 માથાવાળો રાવણ એ ઉપાડે. અને જો શ્રીજીની રેખાની અંદર જો રહીએ ને તો કોઈ પણ બ્રહ્માંડોને આખો હલાવી નાખે એવો મોટો રાક્ષસ આવે ને તો એ આપણું બગાડી ના શકે. કારણ કે એનું કવચ સ્વયં શ્રીજી મહારાજ બને છે, એના રક્ષક સ્વયં શ્રીજી મહારાજ બને છે. માટે નિયમોને ધારદાર પાડવા, સારધાર પાડવા. જે નિયમના બંધનથી રહિત હોય તે હરિભક્ત કહેવાય નહીં, ભલે ને ઉપર છલ્લો વેશ બનાવતો હોય. તે વેશ તો લોકોને ઠગવા માટેનો હોય, એટલા માટે સાચા હરિભક્ત એનો સંગ રાખવો નહીં. ગામે ગામ જે કોઈ હરિભક્ત ભાઈ સૌ હોય તેમને આ બાઈઓમાં ખાસ ધ્યાન રાખવું. હરિભક્ત પાકો છે કે ઠગ છે એની પરીક્ષા કરવી. અને પુરુષોમાં ધ્યાન રાખવું, કોઈ હરિભક્ત ઠગ નીકળે તો દૂર કાઢી મૂકવો. એટલે આવું બધું હશે, મહારાજ વખતે બધું આવતું તો હશે, ભેળસેળ તો થઈ જ જાય. નિયમ ખાલી છે ને ઉપરથી બતાવે, પાડતો ના હોય ખરેખર. અને હરિભગતનો વેશ લઈને આવે, મહારાજને સંઘમાં કહેવું પડતું બધી બધા ચેતતા રહેજો, તીલું કરીને આવે અને આવ્યો હોય ખિસ્સા કાતરું. શ્રીજી મહારાજ વખતે આવું થતું. એટલે મહારાજ કે એવો ઠગ દેખાય ને એનાથી દૂર રહેજો, પરીક્ષા કરવી. અને પુરુષોએ પુરુષોમાં ધ્યાન રાખવું, કોઈ હરિભક્ત ઠગ નીકળે તેને દૂર કાઢી મૂકવો. અને નિયમ ભંગ થાય એવી કોઈ વાત કહેનાર કોઈ બાઈ કે ભાઈ જણાઈ આવે તો મોક્ષ ભાગી હરિભક્તનો સંગ ક્યારેય રાખવો નહીં. કેમ જે હરિભક્તો નિયમોને દ્રઢપણે પાડશે તે જ બ્રહ્મવોલમાં જશે. કાચી વાતો કરવાવાળો, હલકી વાતો કરવાવાળો હોય ને એને કેવું, લાખો ગાઉ દૂર રહે ભાઈ મારાથી, લાખો ગાઉ દૂર રહે. કોઈ દાડો આ જન્મે નહીં, કરોડ જન્મે ભેગો ના થતો. તું મારો ગમે એટલો હિતેજ છું હોય તો આ જન્મે નહીં, કરોડ જન્મે ભેગો ના થતો. મારે તારે ભેગા થવું જ નથી તો એને વાંધો ના આવે. બાકી ઉતારવા વાળો હલકી વાત કરીને એટલો ઉતારી નાખે વ્યક્તિને, નિયમવાળો વ્યક્તિ હોય એનો નિયમ પણ જતો રહે.
એટલે હલકા વ્યક્તિનો સંગ ક્યારેય ના કરવો, ઓળખીને દૂર રહેવું. શ્રી સહજાનંદ સ્વામી શ્રીહરિ માંડવી બંદર આવ્યા, જમ્યા, દેશ દેશમાં રહેતા બધા જ હરિભક્તોના ઉપર એક પત્ર લખાવ્યો. મેં બહુ પહેલાં એક વાત કરી ને, એક હરિભગતને ચા કોફી બંધ થયેલી કે ચા કોફી ના પીવી, ના પીવાનું એને નિયમ લીધું. ઘણું ચાલ્યું, વર્ષ દોઢ વરસ ચાલ્યું, પછી સંતો ભેગા વિચરણમાં 25 હરિભક્તો આવેલા, એમાં આ ભાઈ પણ આવેલા અને બીજા 24 જણા. એ હરિભગતને ઘેર ઉતરવાનું થયું, ઘરમાં બાથરૂમ ઓછા, સંતો સ્નાન કરવા ગયા, એટલે આ બધાએ હવારમાં વેન લઈને આવેલા. એ વેન લઈને ક્યાંક ગયા બહાર, પછી બહાર ગયા એટલે એ ગયેલા કોફીના સ્ટોરે. અમેરિકાની જ ઘટના છે, કોફીના સ્ટોરે ગયા એટલે કોફીના સ્ટોરે જઈ ભાઈ કે ભાઈ કોફી પીએ, એટલે ઓલો ભાઈ કે ભાઈ મને દોઢ વર્ષથી આ સંતો ભેગા નિયમ છે એટલે હું ના પીવું. શું ના પીવું કે? તો અમે બધા ભગત નથી, તમે ભગત, તમે એકલા જ ભગત? સ્વામી તો તમને ભગત કહે છે ને, અમને ભગત કહે છે કે અમે થોડા ઠગત છીએ, અમે કાંઈ થોડા ચોરી કરવા જઈએ, દારૂ પીવા જઈએ છે, માંસ ખાવા જઈએ, ક્યાંય જઈએ છે? અમે હરિભગત દાન નહીં કરતા, આ સ્વામીની સેવા નથી કરતા, આમના ઠાકોરજીનું પેલું કરાવવાનું મેં જ કરાવ્યું, કોને કરાવ્યું? હા ભાઈ, બધું જ તમે કરાવ્યું, વાત સાચી. પેલો કે પણ મેં નિયમ લીધો છે, સ્વામી એવું કીધું છે ને, હરિભક્તોનો મહિમા રાખો, હરિભક્તોનો મહિમા રાખો. આત્મીયતા ક્યારે રહે? અમારી ભેગા કોફી પીવો, પાઈ દીધી ઓલાને, બોલો, નાયા વિના પાઈ દીધી. એ ગુણબુદ્ધિવાળા હતા બધાય, એ ઘડતર વિનાના હતા. એવી એક પાઠશાળા પહેલાં આવી, કોઈ પાઠશાળા નહોતી ને લોયાધામ પરિવારની, એટલે બધું હોય, બધું બધો માળ ભેળસેળ હાલતો હતો. પણ એ વખતે ઓલાને કોફી પાઈ દીધી. પહેલાં આવીને દહદી પછી મેં પૂછ્યું કે ચા કોફીનો નિયમ બરાબર ચાલે છે? મને કે હવે તો બે બે ગ્લાસ પીવું છું, આગલી બાકી હતી એ ભેગી કરું છું, એક વર્ષની ભેગી કરું. મેં કહ્યું કેમ? તો કે આ તમારે ભેગા આવીને આટલું ફળ થયું એટલે પછી દૂર રહેવું પડે. આપણે જ્યાં ચડેલા છીએ ને ભગવાનની રીતમાં, ત્યાંથી કોઈક નીચેનો હોય ને એનો સંગ બહુ ના કરવો, આપણાથી ઉપરનાનો કરવો, તો કંઈક ઉપર ચડીએ, બાકી નીચે ઉતારે આપણને, એવું થાય. સહજાનંદ સ્વામી શ્રીહરિ માંડવી બંદર આવ્યા, જમ્યા, પછી દેશ દેશમાં રહેતા બધા જ હરિભક્તોના ઉપર એક પત્ર લખાવ્યો. જે હરિભક્ત થઈને નિયમ ન રાખે, નિયમ ન પાડે, તે તો તરત જ દેખાય. આવે સત્સંગીને તે દેખાય, બિન સત્સંગીને પણ તે દેખાય, સૌને તે ખબર પડી જાય. એક જ છાપના રૂપિયા બધા સરખા ઉજળા હોય છે, પણ જે બુદ્ધિશાળી મનુષ્ય છે તેની પરીક્ષા કર્યા સિવાય તેમાં વિશ્વાસ કરતો નથી. 5 જણ પાસે તે પરખાવીને લેવા દેવાનો વ્યવહાર કરે છે, 1 જણના કહેવા ઉપર બુદ્ધિમાન વિશ્વાસ કરતો નથી. જેના હૃદયમાં સત્સંગ પાકો હોય તે નિયમોને દ્રઢપણે પાડે છે અને સત્સંગની જે પ્રથા હોય તેની પણ વાતો કરતો રહે છે. પાકા હરિભક્તની રીત વર્તન તે છે કે તે સંતોને વર્તવાની રીતને અને હરિભક્તોને વર્તવાની રીતને પ્રેમથી કહેતો સાંભળતો રહે. નિયમની વાતો કોણ કરે? પાડતો હોય તો. પાડે ને એ નિયમની વાત કેમ ન કરવાનું છે? કરી જ ના શકે. જે પાડે એ જ નિયમની વાતને કરી શકે. એટલે હરિભક્તોએ સંતોને વર્તવાની અને હરિભક્તોને વર્તવાની બંને રીત વર્તનની વાતો પાકા હરિભક્તો કહેતા ને સાંભળતા. અમારો પ્રતાપ જે દેખ્યો હોય, સાંભળ્યો હોય, તેની વાત પણ બીજાને ભાવના વધે તે રીતે કહેતો રહે. શ્રીહરિ આવી રીતનો પત્ર લખાવીને દેશો દેશમાં મોકલ્યો. તે પત્રને વાંચી સાંભળીને જે સત્સંગ કરતા હોય એ હરિભક્તોને સારા પાકા સિદ્ધ કરવા હતા. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચંદ્ર સાગરના દસમપુરમાં શ્રીહરિએ માંડવીથી નિયમની પ્રધાનતાવાળો પત્ર લખ્યો, એ નામે 27મો તરંગ સમાપ્ત થયો. શ્રી ઘનશ્યામ